नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી સમાચારો સાથે હું છું સિદ્ધિ. સૌથી પહેલા વાત કરીએ સોમવારથી ઓનલાઈન શિક્ષણ શરૂ થશે. રાજકોટમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે આ નિર્ણય લીધો છે. રાબેતા મુજબ વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય લેવાયો છે કે ઓનલાઈન શિક્ષણ રાબેતા મુજબ જ શરૂ રહેશે. બે દિવસ અગાઉ ઓનલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું હતું. સરકારના આદેશ બાદ સ્કૂલ સંચાલક મંડળે આ નિર્ણય કર્યો હતો. સ્કૂલ શરૂ ન થાય ત્યાં સુધી ફી ન ઉઘરાવવાનો સરકારનો આદેશ હતો. ત્યારે હવે સોમવારથી ઓનલાઈન શિક્ષણ આ શાળાઓ દ્વારા શરૂ કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને રાબેતા મુજબ જ શિક્ષણ આપવામાં આવશે. તો સુરતમાં એસટી બસ સેવાનું સંચાલન બંધ રહેશે. સોમવારથી સુરત આવતી અને ઉપડતી તમામ બસો બંધ રહેશે. એસટી બસ સેવા 10 દિવસ માટે સ્થગિત કરવામાં આવી છે. કોરોનાનું સંક્રમણ સુરતમાં સતત વધી રહ્યું છે, જેના કારણે સરકારે આ નિર્ણય લીધો છે. ખાનગી વાહનો અને માલવાહક વાહનોને છૂટ આપવામાં આવી છે. ટ્રક રાબેતા મુજબ રહેશે. ગઈકાલે સાંજે અચાનક તૂટી પડેલ વરસાદથી અમદાવાદ શહેર પાણી પાણી થઈ ગયું. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. શહેરમાં વરસાદની આ બીજી ધમાકેદાર ઇનિંગ છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં વરસાદે જમાવટ કરી છે. માત્ર 1.25 ઇંચ જેટલા જ વરસાદમાં શહેરના મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘણી જગ્યાએ તો ઘૂંટણસ્થામાં પાણી ભરાયા છે. ગોતા અને બોડકદેવમાં તો 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. શહેરના શ્યામલ, શિવરંજની, કેશુબાગ, માનસી, વસરાપુર, આલ્ફાવન મોલ આસપાસ ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે. બીજી તરફ શહેરના ઉસ્માનપુરા વિસ્તારમાં પણ ભારે વરસાદને પગલે વાહન ચાલકોની હાલત કફોડી. રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે વાહન તૂટ્યા તો કેટલીક કારમાં પણ પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહનો અધવચ્ચે જ અટવાઈ ગયા. રસ્તા પર કારમાંથી પાણી જોવા મળ્યા તો વાહનો બંધ પડતા રસ્તા પર વાહનોની લાઈન થઈ ગઈ. શહેરના માનસી સર્કલ પાસે પણ પાણી પાણી થઈ ગયું. રસ્તા પર જાણે કે નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ જોવા મળી. કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા. લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. આ તરફ સોલા વિસ્તારમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. વરસાદે થોડી જ વારમાં પાણી પાણી કરી દીધા. સોલાના ગામગુલી ચોકમાં તળાવ જેવા દ્રશ્યો સર્જાયા. રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા. ગોઠણ સમા પાણીમાં લોકો ચાલવા માટે મજબૂર બન્યા. મેઘાણીનગરમાં પણ પાણી જ ભરાઈ ગયા. ચવનપુરામાં વાર્ગો રોડ પર વરસાદી પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી. સોસાયટીમાં પાણીથી તરબોળ થઈ ગઈ. ચારે તરફ ગોઠણ સુધીના પાણી જોવા મળ્યા. તો અમદાવાદ શહેરમાં 2 કલાકના વરસાદે પાણી પાણી કરી નાખ્યું. મીઠાકડી અંડરપાસની વાત કરીએ તો વરસાદ પાણીમાં અંડરપાસ ભરાયા. સાંજના સમયે અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી. કેટલાક વાહનો પાણીમાં બંધ થઈ ગયા, જેમને ધક્કા મારવા પડ્યા તો કેટલાક વાહન ચાલકોએ જોખમ ખેડી પાણીમાંથી વાહનો બહાર કાઢ્યા. તો અખબારનગર વિસ્તારમાં પણ રસ્તાઓ પર પાણી ફરી પડ્યા. આમ તો સામાન્ય વરસાદમાં પણ અખબારનગરનો અંડરપાસ પાણીથી ભરાઈ જાય છે. રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે અગવડતાઓ પડી.
અમદાવાદ અનેક વિસ્તારોમાં મુખ્ય રાજાએ નોંધ કરી કે અમદાવાદ સિવાય આણંદમાં પણ ઉમરેઠ પંથકમાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. બે કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. એનએનડીટી મેદાન, ઓડ બજાર, ખામણા ચોકડી માર્ગ પર પાણી ભરાયા. નાના વાહનોમાં પાણી ભરાતા વાહન ચાલકો અટકાયા. સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. તરફ યાત્રાધામ ડાકોરમાં પણ ભારે પવન સાથે મેઘરાજાએ પધરામણી કરી. લાંબા સમયથી વરસાદની રાહ જોઈને બેસે લોકોએ હાશકારો લીધો. સારા વરસાદને પગલે ડાકોરમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સુપ્રસિદ્ધ રણછોડજીના મંદિરની બહાર પણ પાણી જોવા મળ્યા. તો રાજ્યમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, ભરૂચ માટે આગાહી કરવામાં આવી છે. સુરત, ડાંગ અને તાપીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને દીવ માટે આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે છે. ગુજરાત ઉપર અત્યારે જે પવન ફૂંકાઈ રહ્યા છે તે દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે અરબી સમુદ્રમાંથી પવનો આવતાની સાથે જ રાજ્યમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ પણ 48 કલાક, એટલે કે 2 દિવસ છે, તે વરસાદી માહોલ છે તે યથાવત રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ પણ થશે, તો અન્ય ગુજરાતના અન્ય જિલ્લાઓમાં છે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. તો હાલ બિહાર પૂરના પ્રકોપનો સામનો કરી રહ્યું છે. નેપાળમાંથી પણ પૂરનું પાણી બિહારના જિલ્લાઓને તબાહ કરી રહ્યું છે. સૌથી ખરાબ સ્થિતિ ગોપાલગંજમાં થઈ, જ્યાં બાંધ તૂટતા ગંડક નદીનું પાણી 3 ડઝનથી વધારે ગામોને ડૂબાડી રહ્યું છે. આ દ્રશ્યો બિહારના ગોપાલગંજના છે. અહીં ગામની ગલીઓમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. એવું લાગે કે જાણે નદીની વચ્ચે ગામ આવેલું છે. ગોપાલગંજ જિલ્લાના 1-2 નહીં પણ 30 થી વધુ ગામોની આવી સ્થિતિ છે. શુક્રવારે ગામની નજીકથી પસાર થતી ગંડક નદીનો પાળો તૂટી ગયો. આથી તોફાની બનેલી ગંડક નદીનું પાણી ગામડાઓમાં ઘૂસવા લાગ્યું. અનેક ઘર ડૂબી ગયા, ઘર વખરી પલળી ગઈ. નદીના પાણીનો ધસમસતો પ્રવાહ અનેક પશુઓને તાણી ગયો. ગામના ખેડૂતોનો ઉભો પાક અને ખેતરો બરબાદ થઈ ગયા. હાલ અહીંના ગ્રામજનો છત પર આશરો લેવા મજબૂર છે, કારણ કે ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. પાણીનો પ્રવાહ એટલો તીવ્ર હતો કે અનેક કાચા મકાનો ધરાશાયી થઈ ગયા. તોતિંગ વૃક્ષો પણ જમીનદોસ્ત થયેલા નજરે પડી રહ્યા છે. પૂરથી પરેશાન, ભૂખ્યા, તરસ્યા લોકો મદદની રાહ જોઈ રહ્યા છે. કેટલાક લોકો જીવ બચાવવા માટે આશરો શોધી રહ્યા છે. અંદાજિત આંકડા પ્રમાણે બંધ તૂટવાના કારણે 4 લાખ ક્યુસેક પાણી વહી ગયું છે, જે આસપાસના ગામોને ઘમરોળવા લાગ્યું. નદીના ધસમસતા પ્રવાહની સાથે સાથે આકાશમાંથી પણ વરસાદી પાણી પડવાનું શરૂ રહેતા મુશ્કેલી 2 ગણી વધી ગઈ, જેને લઈને અહીં તબાહી જ તબાહી જોવા મળી રહી છે. આ પૂરથી અહીં કરોડો રૂપિયાના નુકસાનની આશંકા છે, જેનો અંદાજ પૂરના પાણી ઓસર્યા વિના લગાવવો શક્ય નથી. પૂરના પ્રકોપથી માત્ર ગોપાલગંજ જ નહીં પરંતુ બિહારના 10 જિલ્લા પ્રભાવિત છે. તમામ જિલ્લામાં મળી અંદાજે 10 લોકો હાલ હાલાકી વેઠી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. લોકો બચીને જાય તો જાય ક્યાં. બિહારના મુઝફ્ફરપુર સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં લોકો કફોડી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. ગાયઘાટના કેવડસા, બરુઆરી, શિવદાહા, જમાલપુર ગામોમાં આ રીતે જળબંબાકારની સ્થિતિ પ્રવર્તી રહી છે. કાંટા, નાઝીરપુરમાંથી લોકોએ પલાયન શરૂ કરી દીધું. બાળકો, વૃદ્ધો અને મહિલાઓ ઘર વખરી ઉંચકીને સલામત સ્થળે પહોંચી રહ્યા છે. મિર્ઝાપુરમાં પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. પશ્ચિમ ચંપારણ જિલ્લામાં સતત વરસાદથી નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા લોકોને બચાવવા માટે એનડીઆરએફની ટીમ જોતરાયેલી છે. ભાગલુપુરમાં પણ પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, જેણે લોકોની મુશ્કેલી વધારી દીધી. બિહાર ઉપરાંત નેપાળના પર્વતીય વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક જિલ્લાઓમાં આગામી 1 સપ્તાહ સુધી આ જ પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડી શકે તેમ છે.
तो सतत पांचमा दिवसे 1000 થી વધુ કેસ ગુજરાતમાં નોંધાયા છે। ગુજરાતમાં શનિવારે કોરોનાના 1081 નવા કેસ નોંધાયા છે। ગુજરાત સરકારે તેની પાછળ કારણ દર્શાવતા કહ્યું કે હવે રાજ્યમાં રોજના 15000 જેટલા સેમ્પલ ટેસ્ટ થઈ રહ્યા છે। અત્યાર સુધી ગુજરાતમાં કુલ 54712 લોકો સંક્રમિત થઈ ચૂક્યા છે। શનિવારે નોંધાયેલ વધુ 22 મોત સાથે ગુજરાતમાં કોરોનાને કારણે કુલ 2305 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે। तो 782 दर्दियों रिकवर थे जाहिर कराता हवे गुजरात में कोरोना संक्रमण लाग्या बाद रिकवर थे संख्या 39612 पर पहुंची छे। तो नियमों तोड़नारा हवे सावधान रहेजो। अमदावाद में एक वेपारी 50000 नो दंड फर्यो। एमसीए नियम भंग माटे आ दंड फटकार्यो। वेपारी चेक थी 50000 नो दंड भर्यो। कोरोना अंगे नियम तोड़ता खोखराना वेपारी ने आ दंड फटकारवामां आव्यो छे। गुजरात में फरी नक्सली प्रवृत्तियों भूत दोण्यु। तापी जिला में पकड़ाये 3 नक्सलियों मनसूबा सांभळी पुलिस पण चौंकी उठी। गुजरात में फरी लाल आतंकना नापाक मनसूबा सामे आव्या छे। आदिवासियों ने भड़कावी शांति डहळवानुं मोटुं षड्यंत्र सामे आव्युं छे। आदिवासियों ने हिंसक मार्गे दोरवाना कावतरानो पर्दाफाश थयो छे। उत्तर ने उत्तर पूर्व भारतनो मर्यादित नक्सलवाद हवे गुजरातमां माथुं उंचकी रह्यो छे। दक्षिण गुजरातमांथी पकड़ायेल 3 नक्सलीओए फरी एकवार नक्सलीओनी खूंखार गतिविधिओ परथी पड़दो उंचक्यो छे। गुजरातमां पथलगड़ी चळवळने फैलावा झारखंडथी आवेल 3 नक्सलवादीओए तापीमां एटीएसए झड़पी पाड्या। आ 3 नक्सलीओमां एक महिलानो पण समावेश थाय छे। पकड़ायेल नक्सलवादीओ तापी जिल्लामां आदिवासीओने सरकारने हिंसक मार्गे उथलावी पाडवा माटे उश्કેરી રહ્યા હતા। આ લોકો મૂળ ગુજરાતનો આપણો ટ્રાઇબલ બેલ્ટ છે આખો, જે વ્યારાથી લઈને મહીસાગર સુધીનો એ બેલ્ટમાં એ લોકો વિઝિટ કરતા હતા અને જે સતીપતિ પ્રથાના અનુયાયીઓ છે એમને ઉશ્કેરણી કરતા હતા કે ભાઈ તમારા ઉદ્દેશો પૂરા કરવા માટે વાયોલન્સ કરો, આના માટે થઈને ઉશ્કેરણી કરતા। પકડાયેલ નક્સલીઓ પર નજર કરીએ તો 21 વર્ષનો સામુ ઓરિયા મૂળ ઝારખંડના ખૂંટી જિલ્લાનો રહેવાસી છે। હાલ તાપીના વ્યારામાં રહેતો હતો, જ્યારે 27 વર્ષનો બિરસા ઓરિયા પણ મૂળ ઝારખંડના ખૂંટી જિલ્લાનો છે। 22 વર્ષીય બબીતા કચ્છપ મૂળ ઝારખંડના રાંચી જિલ્લાની છે, પણ તેણે મહીસાગરના સંતરામપુરમાં ડેરા જમાવ્યા હતા। ઝારખંડ રાજ્યના છે અને ત્યાં આગળ એ લોકોના વિરુદ્ધમાં 7-7, 8-8 ગુના દાખલ થયેલા છે। एटीएस पासेथी मळती माहिती मुजब गुजरात में आतंक फैलावानुं षड्यंत्र करता हता। आदिवासी प्रजाने भोळवता हता। नक्सलीओना फोन रेकॉर्डिंग में मोटा षड्यंत्रनो पर्दाफाश थयो छे। ट्रेस थयेल फोन में वातचीत में खतरनाक मनसूबा खुल्या छे। हथियारोथी सज्ज थवानी पण फोन में वातचीत करवामां आवी छे। दक्षिण गुजरातना आदिवासीओमां झेर भरवानो खूंखार प्लान हतो। संजय टांक साथे नवीन जा, न्यूज 18 गुजराती, अमदावाद। समाचारमां रोकाईशुं एक नानकडा ब्रेक माटे। रोटी रोटी नहीं, आशीर्वाद है, और इस आशीर्वाद में है 16 चैनल्स, 15 लैंग्वेजेस, 26 स्टेट्स, 1200 प्लस रिपोर्टर्स, 66.9 क्रोर व्यूअर्स, इंडियाज लार्जेस्ट न्यूज नेटवर्क, न्यूज 18 नेटवर्क। Channels, 15 languages, 26 states, 1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network. Channels, 15 languages, 26 states,
1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network. Channels, 15 languages, 26 states, 1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network. વેલકમ બેક. કોરોના કાળમાં કૌભાંડીઓ દર્દીના જીવ સાથે ચીડા કરવાનું ચૂકતા નથી. આ વખતે ઝડપાયું છે આંતરરાષ્ટ્રીય કૌભાંડ. આ બે ચહેરા એ વ્યક્તિના છે જેણે કોરોના કાળમાં દર્દીઓના જીવનો સોદો કરવા માટે મોટા કારસો રચ્યું છે. દર્દીઓ માટે આશીર્વાદ રૂપ રેમડેસિવિર અને ટોસિલિઝુમેબ નામના ઇન્જેક્શનની થતી કાળાબજારી પર ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા તવાઈ બોલાવી છે. કાળા બજારનું નેટવર્ક બહાર લાવવા એક તખ્તું તૈયાર થયું. એક મોટો ઓર્ડર આપવામાં આવ્યો. બસ પછી શું, એક બાદ એક ચહેરા સામે આવતા ગયા. અમદાવાદનો સંદીપ મુથકિયા નામનો શખ્સ ઝડપાયો. તે બાદ સમગ્ર કડીઓ ખુલી ગઈ. સંદીપની પૂછપરછમાં સામે આવ્યું કે ઇન્જેક્શન બાંગ્લાદેશથી લાવવામાં આવતા હતા. સંદીપ સુરતના યશ મથુકિયાને ઇન્જેક્શન આપતો હતો. ફૂડ રેડ કરી 4.65 લાખના ઇન્જેક્શન ઝડપી પાડ્યા છે. કૌભાંડના મૂળમાં ઉતરતા આ કૌભાંડ આંતરરાષ્ટ્રીય હોવાની વિગતો સામે આવી છે. સંદીપ અગરતલા જઈ ઇન્જેક્શન લાવતો હતો. શબીર શેખ નામનો શખ્સ જે બાંગ્લાદેશમાં રહે છે તે અગરતલા સુધી ઇન્જેક્શનની ડિલિવરી આપવા આવતો. અગરતલાથી સંદીપ મુથકિયા ડિલિવરી લેવા જતો. ત્યાંથી ઇન્જેક્શન યશ મથુકિયાને સુરત મોકલવામાં આવ્યા. આ ઉપરાંત દર્શન સોની અને પાર્થ ગોપાણીએ પણ ઇન્જેક્શન ખરીદ્યા હોવાની વિગતો સામે આવી છે. જો કે યશ આ વિશે કશું પણ જાણતો ન હોવાની વાતનું રટણ કરી રહ્યો છે. મારા ભાઈનું નામ સંદીપ માથુકિયા, એ મારો પિતરાય ભાઈ થાય છે. અને તેણે મને ઇન્જેક્શન અહીંયા ઘરે આપવા આવ્યો અને મને એમ કીધું હતું કે તું આ ભાઈને દઈ આવજે. હું ફોન કરીશ ત્યાં ઊભો હશે અને ત્યાં હું દેવા ગયો અને ત્યાં સાહેબ આવ્યો અને મને કીધું કે આ ઇન્જેક્શન કરો. એટલે મેં કીધું મારા ભાઈ આપેલા છે અને મેં સેવાભાવી રૂપે મેં કામ કરેલું છે. મેં કોઈ જીવનમાં ખોટું કર્યું નથી અને થવાનું નથી મારાથી. આ કૌભાંડનો માસ્ટર માઇન્ડ સંદીપ મુથકે અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ ટાવરનો રહેવાસી છે. ન્યૂઝ 18 ની ટીમે તેના ઘરે પહોંચી તો ટાવરમાં પણ લોકોનો ભારે રોષ જોવા મળ્યો. અને આવા કોઈ પણ તત્વો અત્યારે પણ હોય સોસાયટીમાં તો એવાને બધાની પોતાની ઇન્કવાયરી કરી, બધા જેટલા ભાડવા તો એટલાની ઇન્કવાયરી કરી અને એની સામે પણ પૂરેપૂરા પગલાં લઈ અને ચકાસણી કરી અને પછી આ રીતે નક્કી કરવાની વાત છે. આ કૌભાંડીઓ સસ્તા ભાવે ઇન્જેક્શન ખરીદી દર્દીઓના સગાને 3 ગણા ભાવે વેચતા હતા. પકડાયેલ તમામ દવાઓના જથ્થા અંગે ખરીદ બિલ આરોપી પાસે ન હતું. હાલ અધિકારીઓએ 4,65,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંદીપ પાસે 99 ઇન્જેક્શન મળી આવ્યા છે. આટલા ઇમ્પોર્ટન્ટ ઇન્જેક્શનને જો તમે ડુપ્લિકેટ બનાવીને વેચો તો આ એક જાતનું મર્ડર થયું ને વ્યક્તિનો. એટલે જે લોકો આવું ખરાબ કામ કરે છે એ લોકો હું તો એવું માનું કે એ ખૂની જ કહેવાય. કારણ કે તમે આ ઇન્જેક્શન જ્યારે કોઈની જાન બચાવવા માટે આપો છો અને આ ઇન્જેક્શન જો ડુપ્લિકેટ નીવડે તો એનું કોઈ અસર થવાની નથી એ દર્દી ઉપર અને એનું જાન બચવાની નથી ને એ મોતને ભેટી જવાનું છે. તો સુરતમાં ઇન્જેક્શનનું નેટવર્ક ક્યાંથી ચાલતું તે વિશે તપાસ કરતા નીરુ ફાર્મની વિગતો સામે આવી. ન્યૂઝ 18 ની ટીમે કૌભાંડ અંગે ઝીણવટભરી તપાસ કરી. સુરતના ડભોલીમાં આવેલ નીરુ ફાર્માની કંપનીની મુલાકાત લીધી તો કડક કાર્યવાહીને પગલે કાળાબજારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આવા કૌભાંડીઓનું નેટવર્ક તોડવા ફૂડ વિભાગે કવાયત તેજ કરી છે. કીર્તેશ સોની સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી. મોરબીના પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મિરજાએ ફરી ભાંગરો વાટ્યો. ભાજપમાં જોડાયાના 1 મહિના પછી પણ મિરજાને કોંગ્રેસ નથી ભૂલાઈ. આજે પણ મોરબીમાં એવું જ થયું જે નીલે હાર્દિકને મૂકો મળી ગયો. બ્રિજેશ મિરજા આમ તો છેલ્લા 29 દિવસથી તેમનો પક્ષ ભાજપ છે, પરંતુ ન જાણે કેમ જ્યારે જ્યારે પણ બ્રિજેશભાઈ બોલવા ઉભા થાય તેમની જીભ પર કોંગ્રેસ શબ્દ અડ્ડો જમાવી લે છે. શનિવારે મોરબીમાં મીડિયાને સંબોધતા મિરજાએ સીઆર પાટીલને કોંગ્રેસના પ્રમુખ ગણાવી દીધા.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નવા વરાયેલા પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં વિજયભાઈ અને નીતિનભાઈએ જે કંઈ પ્રજાલક્ષી કામો કર્યા છે એ પ્રજાલક્ષી કામો પ્રજા સુધી પહોંચાડવામાં અમારા ભારતીય જનતા પક્ષના નેજા હેઠળ કોંગ્રેસના આગેવાનો વાહક બનીને આવનારા દિવસોમાં અહીંથી કમળને ખીલવવા માટે વધુને વધુ અમારો કારવા મજબૂત બની રહ્યો છે. મિર્જાને મનમાં નહોતું પણ આઈકેની આંખમાં ખૂંચતું હતું. તેમણે તરત જ બ્રિજેશભાઈને સરનામું યાદ કરાવ્યું, પછી મિર્જાએ ભૂલ સુધારી. પ્રદેશ ભાજપના આગેવાન પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને ભૂલ સુધારાની હજી તો 35 સેકન્ડ નહોતી થઈ ત્યાં તો મિર્જા સાહેબનું મન ફરી કોંગ્રેસમાં પહોંચી ગયું. આપણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી રાઘવજી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આપણા રાઘવજીભાઈ ગડારા એ સહિતના સૌ આગેવાનોની નેજા હેઠળ અહીં ભારતીય જનતા પક્ષ વધુમાં વધુ મજબૂત બની રહ્યો છે. કહેવાય છે કે કોઈ પણ બાબતની ટેવ પડતા 21 દિવસ લાગે છે. બ્રિજેશભાઈના ખભે કેસરી ખેસ ધારણ કર્યાને 29 દિવસ થયા, પરંતુ આજે તેમણે ફરી એ જ ભૂલ કરી જે 29 દિવસ પહેલા જીતુભાઈ વખતે કરી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માનવંતા યુવા તેલ તરફ પ્રમુખ શ્રી, ગુજરાત ભારતીય જનતા પક્ષના તેજ તરફ પ્રમુખ શ્રી જીતુભાઈ વાઘાણી. માત્ર મેરજા જ નહીં, અક્ષય પટેલ અને જેવી કાકડિયાનો પણ કોંગ્રેસ પ્રેમ સ્પષ્ટ જોવા મળ્યો હતો. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત ચાવડા સાહેબ આજે ગુજરાત આખા ભારતનું નેતૃત્વ કરતા હોય અમિત શાહ. ભાજપના જોડાયેલા નેતાઓની આ સ્થિતિ પર હાર્દિકે કટાક્ષ કર્યો અને કહ્યું કે તેઓને ત્યાં હવે ફાવતું નથી. જેટલા પણ કોંગ્રેસના ધારાસભ્યો પોતાના વ્યક્તિગત સ્વાર્થ ખાતર જતા હોય છે, ક્યાંક ને ક્યાંક એ લોકોને ત્યાં ફાવતું નથી. હાર્દિક ભલે કટાક્ષ કરી રહ્યો હોય, પરંતુ જીભ લપસવાની બાબતમાં તેના કિસ્સા પણ હજુ તાજા જ છે. જ્યારે તેનું ગણિતનું જ્ઞાન શંકાના ઘેરામાં આવ્યું હતું 2022માં એક તૃતીયાંશ બહુમત સાથે અમે કોંગ્રેસની સરકાર. રાજસ્થાનના રાજકીય સંકટનો હજુ કોઈ અંત નથી આવતો. વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવાને લઈ હજુ કોઈ નિર્ણય રાજ્યપાલે નથી લીધો, તો બીજી તરફ ભાજપે રાજભવનના ઘેરાવને દુર્ભાગ્યપૂર્ણ ઠેરવી ગેહલોતને નિશાના પર લીધા. પાયલટના ઇમરજન્સી એક્ઝિટ બાદ રાજસ્થાનની અશોક ગેહલોત સરકારનું પ્લેન ચગરાવી ચડ્યું છે. ધારાસભ્યને હોટલમાં રોકી રાખ્યાને પણ એક પખવાડિયાથી વધુ સમય વીતી ગયો, પણ સરકાર બચવાની ગેરંટી હજુ નથી મળી રહી. વિધાનસભાનું વિશેષ સત્ર યોજવાની માંગ ન સ્વીકારાતા શુક્રવારે રાજભવન પર કોંગ્રેસ ધારાસભ્યોના ધરણા બાદ શનિવારે દરેક જિલ્લા મુખ્યાલય ખાતે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો, જેમાં નિશાના પર હતી કેન્દ્ર સરકાર. આ તરફ અશોક ગેહલોતે ફેરમાઉન્ટ હોટલમાં ધારાસભ્યો સાથે બેઠક યોજી અને કહ્યું કે હજુ 21 દિવસ રોકાવું પડે તો રોકાઈશું, જરૂર પડશે તો રાષ્ટ્રપતિ ભવન જઈશું અને પીએમઓનો પણ ઘેરાવ કરીશું. આ તરફ નેતા વિપક્ષ ગુલાબચંદ કટારિયા તથા પ્રદેશ ભાજપ પ્રમુખ સતીશ પુનિયાની આગેવાનીમાં ભાજપના પ્રતિનિધિમંડળે રાજ્યપાલ કલરાજ મિશ્રા સાથે મુલાકાત કરી અને રાજ્યની વર્તમાન રાજકીય સ્થિતિ પર ચર્ચા કરી. ભાજપે સવાલ ઉઠાવ્યા કે ગેહલોત પાસે બહુમત છે તો સત્ર બોલાવવાની ઉતાવળ શા માટે કરી રહ્યા છે? તુમને જો નોટિસ યહાં દિયા થા રાજભવન મેં ઉસકી ભાષા ક્યા હૈ, ક્યા હૈ, કિસ પર્પસ સે બુલાના ચાહતે હો, કમ સે કમ યે તો સ્પષ્ટ કરકે ભેજતે. તુમ સદન બુલાના ચાહતે હો તો ક્યા વિશ્વાસ મત લેને કે લિયે તો ઉસમે એક લાઇન નહીં હૈ. કિસ કામ કે લિયે કોઈ બિલ પાસ કરના ચાહતે હો ઉસ બિલ કા નામ નહીં. તુમ કિસી કામ કે લિયે કહેના ચાહતે હો ઉસકી એક લાઇન નહીં. ઓર ઇસ પ્રકાર સે ફિર દબાવ મેં લેકર કે સોમવાર કો હી હાઉસ બુલાના પડેગા ઓર હમ યહાં સે તબ ઉઠેંગે જબ આપ હમકો સ્વીકૃતિ દેંગે. યે તો એક પરાકાષ્ઠા હો ગઈ. અગાઉ શુક્રવારે સાંજે કોંગ્રેસ ધારાસભ્યોના ધરણાને લઈ રાજ્યપાલ કલરાજ મિશ્રાએ ગેહલોતને પત્ર લખી એવો સવાલ કર્યો હતો કે આ સ્થિતિમાં મારી રક્ષા કોણ કરશે. જો તમે શ્રાવણ મહિનામાં સોમનાથ દર્શન કરવાનું વિચારતા હોય તો પહેલાથી પાસ લઈ લેજો, નહીંતર દાદાના દર્શન નહીં થાય. ઇતિહાસમાં પ્રથમવાર સોમનાથ મંદિર પાસ આપી દર્શન માટે પરવાનગીનો સમય આપે છે. પ
पवित्र श्रावण मासना प्रथम दिवसे ज सोमनाथ में भाविक भक्तों अने पुलिस वच्चे घर्षण थयुं हतुं। त्यारबाद गीर सोमनाथ तंत्र ट्रस्टना अधिकारीओ पास सिस्टम अमल में मुकवानुं नक्की कर्युं। आजथी सोमनाथ ट्रस्ट द्वारा मंदिर में प्रवेश पहला पास मेळववा माटे सुविधा चालू करवामां आवी छे। आ पास सिस्टम ने श्रद्धाळुओ आवकारी रह्या छे अने कोरोना मुक्त दर्शन करवा माटे ट्रस्ट ने व्यवस्था ने बिरदावी छे। सोमनाथ ट्रस्ट एवी व्यवस्था पास सिस्टम ने करी छे, पछी सोशल डिस्टन्सिंग ने करी छे, पछी टेम्परेचर मापवानुं कर्युं छे, सैनेटाइजर कर्युं छे। हुं पहेलीवार जोउं छुं आटला वर्षमां सोमनाथ ट्रस्टे खूब सुंदर अने सारी रीते व्यवस्था करी छे। सोमनाथ ट्रस्ट द्वारा पास नो डुप्लिकेशन न थाय ते माटे पण खास व्यवस्था करवामां आवी छे, जेमां वार प्रमाणे कलर नक्की करी दररोज पास नो कलर बदली जशे। ज्यारे एक पास में एक थी पांच व्यक्तिओने ज मंदिरमां प्रवेश अपाशे, तो सोशल डिस्टन्स जलवाय ते माटे पण व्यवस्था करवामां आवी छे। આમ શ્રાવણ માસમાં લોકો દાદાના દર્શન કરી શકે તે માટે મંદિરનો પ્રયાસ ખરેખર સરાહનીય છે। દિનેશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, સોમનાથ। સમાચારોમાં અત્યારે આટલું, જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી, નમસ્કાર। ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ પેટ